નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દિવ્યેશ વઘાસિયા ઓશન કોચિંગ ક્લાસીસમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે ધોરણ 12 વિષય ગણિત પ્રકરણ નંબર 3 શ્રેણિક, જેનો લેક્ચર નંબર 24. એમાં આપણે જોઈએ પ્રકરણ સ્વાધ્યાય ક્વેશ્ચન 4 થી. આના અગાઉના લેક્ચર એટલે કે લેક્ચર 1 થી 23 તમે હજી સુધી ના જોયા હોય તો આપણી જે યુટ્યુબ ચેનલ છે ઓશન કોચિંગ ક્લાસીસ, તેના પ્લેલિસ્ટમાં તમને ધોરણ 12 મેથ્સ કરીને એક ફોલ્ડર જોવા મળશે. એમાં દરેક લેક્ચર છે અપલોડ થઈ ગયા છે. તમારા ધોરણના એટલે કે ધોરણ 12 વિષય ગણિતના દરેક ચેપ્ટરના સ્વાધ્યાયના દાખલા, ઉદાહરણ, પ્રકરણ ઉદાહરણ અને પ્રકરણ સ્વાધ્યાયના દાખલા મેળવવા માટે વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ હશે. એ વિડીયો ઉપરથી તમે મેળવી શકશો. આગળ વધીએ. x ની કઈ કિંમત માટે અહીંયા એક શ્રેણિક આપ્યા છે, 3 શ્રેણિક છે, એનો ગુણાકાર છે આપણને 0 મળશે. ચાલો, અહીંયા x ની કઈ કિંમત છે એવું શોધવાનું છે. તો હવે અહીંયા 3 શ્રેણિક આપ્યા છે, તો જોઈએ આપણે 1 by 1 એની પ્રોડક્ટ છે એનો ગુણાકાર છે એ કરશું. ચાલો, તો પહેલા જે છે એને લખી લઈએ. વન ટુ વન અહીંથી આવશે 1 2 1 2 0 0 0 1 અહીંથી આવશે 0 1 x અને આ આન્સર આપણને શું આપ્યો છે. તો કામ કરીએ, પહેલા આપણે પહેલા બે મેટ્રિક્સ છે એને આપણે ગુણાકાર કરી દઈએ. જો તો આ છે એ શું છે, એક રો છે અને 3 કોલમ છે, અને આ છે 3 ક્રોસ 3 છે. બરાબર, તો આપણો ફાઇનલ આન્સર શું આવશે, એક રો અને 3 કોલમ. તો 1 ક્રોસ 3 શ્રેણિક આપણો આન્સર આવશે. જોઈએ બીજું, આપણે ગુણાકાર કરીએ ત્યારે આ એરો ડાયાગ્રામ છે એ ભૂલવાનું નથી. અહીંથી રો અને અહીંથી કોલમ. તો અહીંથી રો એટલે એક જ છે, અહીંથી કોલમ. બરાબર, 1 ક્રોસ 3 શ્રેણિક આપણે જોઈએ. તો અહીંયા 1 અને 1 નો ગુણાકાર શું થાય, 1 એકા 1. ચાલો, પછી 2 અને 2 નો ગુણાકાર થાય 2 દુ 4. 1 અને 1 નો ગુણાકાર થાય 1 એકા 1. તો ફાઇનલ આન્સર આપણો શું આવી જાય. ચાલો અહીંયા જ આપણે રાખીએ 1 + 4 + હવે અહીંયા જ્યાં સુધી કોલમ પૂરી ન થાય ત્યાં સુધી આ રો ને છોડવાની નથી. હવે બીજી કોલમ 1 અને 2 નો ગુણાકાર તો 2 એકા 2. 2 અને 0 ગુણાકાર 0 અને 1 અને 0 નો ગુણાકાર આવી 0 એટલે પૂરું. ચાલો અહીંથી 1 અને 0 નો ગુણાકાર 0, 2 અને 1 નો ગુણાકાર 2 એકા 2, 1 અને 2 નો ગુણાકાર 2 એકા 2. અહીંયા આપણો આ સમ પૂરો થઈ જાય, કારણ કે અહીંયા બીજી કોઈ રો નથી, તો હવે નીચેની એન્ટ્રી કોઈ બનશે નહીં. અને અહીંયા શું આપેલું છે 0 2 x અહીંયા બનશે. હવે અહીંયા જે બને એ મૂકી દઈએ તો 4 ને 2 6 2 2 2. બીજો શ્રેણિક આપણો આવશે 0 2 x. આ જે ગુણાકાર છે એની વેલ્યુ કેટલી આવશે. હવે જુઓ આ છે એ શું છે 1 ક્રોસ 3 મેટ્રિક્સ, આ 3 ક્રોસ 1 મેટ્રિક્સ. તો ફાઇનલ આન્સર શું આવશે 1 ક્રોસ 1 એટલે કે એક નંબર, અને એ નંબર છે 0, એટલે અહીંથી આપણને x ની વેલ્યુ મળી જશે. આગળ વધીએ તો 6 અને 0 નો ગુણાકાર 0, 2 અને 2 નો ગુણાકાર થાય 4, વત્તા 4 અને x નો ગુણાકાર થાય 4x. અને અહીંયા આપણને શું આપ્યું 0. તો બહુ સિમ્પલ છે, 4x = -4. તો અહીંથી આપણને ખ્યાલ આવશે કે x ની વેલ્યુ શું થઈ ગઈ. તો અહીંથી આપણે એ જ કામ હતું, x ની વેલ્યુ શોધવાની હતી. x ની વેલ્યુ શું મળી ગઈ આપણને -1. ક્લિયર છે. આગળ વધીએ. તમારી સમક્ષ છે ઓશન કોચિંગ ક્લાસીસ, જેની એપ્લિકેશન પ્લે સ્ટોર પર અવેલેબલ છે. તમે હજી સુધી ડાઉનલોડ નથી કરી તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જેની લિંક છે એ આપી દેવામાં આવશે. એમાં તમને જોવા મળશે ધોરણ 3 થી 12 માં બધા જ વિષય માટે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, નાના સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એકમ કસોટી, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું. તો હજી સુધી તમે આ એપ્લિકેશનની મુલાકાત નથી લીધી તો આજે જ ડાઉનલોડ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. આગળ વધીએ. a = આપણે 2 ક્રોસ 2 શ્રેણિક આપ્યું છે, તો સાબિત કરો a² - 5a + 7i = 0. ચાલો, તો આ છે એ શ્રેણિક સમીકરણ છે. તો પહેલું કામ આપણે શું કરવું પડશે, a² શોધવાનું. ત્યારબાદ આ બધી વસ્તુ આપણે કરી શકશું. બરાબર, તો એ આપણી પાસે રેડીમેડ છે, તો પહેલું જ કામ આપણે કરીએ a² શોધવાનું. બરાબર, a² મતલબ શું, તો બે શ્રેણિક છે એનો ગુણાકાર કરીએ વારાફરતી. 3 - 1 1 2. આની જ બાજુમાં આપણે શ્રેણિક મૂકી દઈએ 3 - 1 1. ચાલો, તો અહીંયા રો અને કોલમ આ ડાયાગ્રામ છે ભૂલવાનું નથી. અહીંથી પહેલી રો, અહીંથી પહેલી કોલમ.
તો 3 અને 3 નો ગુણાકાર એટલે થશે ચાલો હવે હું સીધું છે અહીંયા જવાબ લખી દઈશ બરાબર તો 3 તેરી 9 1 અને -1 તો એ ગુણાકાર શું આવશે બરાબર તો પહેલી એન્ટ્રી થઈ ગઈ 9 - 1 આગળ વધીએ અહીંથી પહેલી રો ત્યાં સુધી નથી જોડવાની જ્યારે અહીંયા કોલમ પૂરી થાય નહીં તો અહીંયા હજી કોલમ છે 3 અને 1 નો ગુણાકાર થઈ ગયો 3 × 3 પછી 1 અને 2 નો ગુણાકાર થઈ ગયો 2 × 2 આગળ વધીએ હવે આગળ કોઈ કોલમ નથી તો અહીંથી પહેલી રો નો વારો પૂરો તો બીજી રો તરફ આગળ વધો તો -1 અને 3 નો ગુણાકાર થશે -3 વત્તા 2 અને -1 નો ગુણાકાર થશે -2 ક્લિયર આગળ વધીએ -1 અને 1 નો ગુણાકાર થશે -1 વત્તા 2 અને 2 નો ગુણાકાર થશે 4 હવે આપણો ચારેય એન્ટ્રી છે પૂરી થઈ ગઈ તો ફાઇનલી આપણે જવાબ લખી લઈએ 9 માંથી 1 જાય તો 8 -3 -2 એટલે કે -5 3 અને 2 એટલે કે 5 અને -1 + 4 એટલે કે તો આ છે આપણી ફાઇનલી a સ્ક્વેર આવી ગયું હવે જે સમીકરણ છે એમાં આપણે દરેકની કિંમત મૂકી દઈએ અને આન્સર આપણી પાસે જે સમીકરણ છે આ ટાઈપ છે કંઈક a સ્ક્વેર -5a + 7i આપણે પ્રૂવ શું કરવાનું છે 0 પ્રૂવ કરવાનું છે તો અહીંથી આપણે શરૂ કરીએ ઇક્વલ ટુ a સ્ક્વેર આપણી પાસે શ્રેણિક છે જો 8 - 5 5 3 આ આપણું હતું a સ્ક્વેર -5a 3 -1 1 2 પ્લસ 7 i એટલે શું એકમ શ્રેણિક બે કક્ષાનો 1 0 0 1 ચાલો આની ગણતરી આગળ કરીએ અહીંયા તો કોઈ ચેન્જીસ નહીં આવે અહીંયા 12 છે 5 છે તો અંદર દરેક જે નંબર છે એને 5 થી તમારે ગુણાકાર કરવો પડશે એટલે અહીંયા 15 અહીંયા આવશે -5 5 અને 5 2 પ્લસ અહીંયા દરેક નંબર છે એને 7 થી ગુણાકાર કરશો એટલે 7 0 0 અહીંયા ચાલો આગળ વધીએ તો દરેક એન્ટ્રી ચાલો અહીંયા લખી લઈએ અહીંથી 8 -15 અહીંથી આવે છે +7 8 - 15 +7 પછી અહીંયા -5 આ માઇનસ થઈ ગયું પ્લસ એટલે +5 અને છેલ્લામાંથી આવશે 0 આગળ વધીએ 5 - 5 અહીંયા 5 -5 અને છેલ્લા મેટ્રિક્સમાંથી આવશે 0 આગળ અહીંયા 3 -10 3 -10 અને છેલ્લા મેટ્રિક્સમાંથી આવશે 7 જોઈએ આ એન્ટ્રી શું આવે 8 ને 7 15 15 માંથી 15 જાય એટલે 0 -5 +5 એ પણ 0 +-5 એટલે એ પણ 0 3 -7 એટલે -3 - 10 -7 અને +7 એટલે એ પણ 0 તો ફાઇનલી આપણને આન્સર શું મળી ગયો 0 મેટ્રિક્સ જે આપણે પ્રૂવ કરવાનું હતું જો a² -5a + 7a બરાબર આપણે 0 પ્રૂવ કરવાનું હતું તો એ આપણે પ્રૂવ કરી દીધું છે ક્લિયર છે આગળ વધીએ જો આવા ખાસ સમીકરણો એમાં શું કરવાનું ધ્યાનથી a² ચાલો આ ગણતરી છે 5a અને 7i વાળી એ તો આપણે ઈઝીલી કરી લેશું કારણ કે દરેક નંબરને 5 કે 7 કે એનાથી ગુણાકાર કરવાનો છે પણ જ્યારે મેટ્રિક્સનો ગુણાકાર આવશે શ્રેણિકનો ગુણાકાર એ ખાસ કેરફુલી કરવાનું છે જો અહીંયા એક પણ એન્ટ્રી ખોટી આવશે તો છેલ્લે 4 0 છે એ બનશે બરાબર તો આવા દાખલામાં આ રીતે ધ્યાન રાખવાનું આગળ વધીએ ફરીથી આવો એક શ્રેણિક છે 3 શ્રેણિક છે એનો ગુણાકાર છે અને એ આપ્યું 0 તો x ની વેલ્યુ શોધવાની ચાલો તો ફરીથી જુઓ આ ત્રણેય શ્રેણિક છે એનો ગુણાકાર છે ને 1 × 1 શ્રેણિક બનશે બરાબર તો પહેલા આપણે શ્રેણિક છે એને બધાને લખી લઈએ x -5 -1 આ તો પહેલું શ્રેણિક બીજું છે 3 × 3 તો 1 0 2 0 2 0 2 1 3 આ તો બીજો શ્રેણિક ત્રીજો શ્રેણિક x 4 અને 1 આ આન્સર શું આપ્યો છે 0 પહેલું કામ શું કરશું આ બેયનો આપણે ગુણાકાર કરશું આ 1 × 3 આ 3 × 3 તો આપણે ફાઇનલ આન્સર શું મળશે 1 × 3 એટલે એક રો હશે અને 3 કોલમ હશે ચાલો એરો ડાયાગ્રામ છે એ ભૂલવાનો નથી અહીંથી પહેલી રો અને અહીંથી કોલમ તો x અને 1 નો ગુણાકાર શું થઈ ગયો x -5 અને 0 0 -1 અને 2 એ ગુણાકાર થઈ ગયો -2 ચાલો હવે બીજી કોલમ x અને 0 નો ગુણાકાર 0 -5 અને 2 એટલે કે -10
અહીંથી -1 અને 0 નો ગુણાકાર 0 એ પણ પૂરું. ચાલો અહીંથી x અને 2 નો ગુણાકાર થશે 2x, -5 અને 1 નો ગુણાકાર થશે -5, -1 અને 3 નો ગુણાકાર થશે -3. હવે અહીંયા આગળ એકેય રો નથી તો આ શ્રેણિક છે એનો અહીંયા દાખલો પૂરો. અને અહીંયા જે એન્ટ્રી બચશે શું x 4 1 ઇક્વલ ટુ હવે આને વ્યવસ્થિત લખીએ. પહેલી એન્ટ્રી x - 2 પછી -10 અહીંયા 2x -5 -3 ને આપણે -8 લખી દઈએ. x 4 1 અને 0. 1 cross 3 3 cross 1 એટલે 1 cross 1 આન્સર આવશે. x - 2 અને x નો ગુણાકાર તો x જો આની સાથે ગુણાકાર થશે તો શું થશે x² - 2x બરાબર. ચાલો હવે -10 અને 4 નો ગુણાકાર એ થઈ ગયું -40. આગળ 2x - 8 અને 1 નો ગુણાકાર તો એ શું થશે +2x - 8 અને અહીંયા ફાઇનલી ઇક્વલ ટુ શું આપ્યું આપણને 0. ચાલો તો x² વાળું એક ટર્મ છે એને પહેલા લખી લઉં છું x². અહીંયા -2x અહીંયા +2x તો એ તો બધું કેન્સલ થઈ ગયું. ચાલો તો બચ્યું શું અહીંયા -40 અહીંયા -8 એટલે બચ્યું શું -48 ઇક્વલ ટુ ઇમ્પ્લાઇઝ x વાળો તો કોઈ ટર્મ બચતું નથી. એનો મતલબ થઈ ગયો કે x² ઇક્વલ ટુ શું આવશે 48. તો મતલબ કે x શું આવશે પ્લસ માઇનસ x ઇક્વલ ટુ પ્લસ માઇનસ √48 આવશે બરાબર. √48 છે એનું તમે સ્ક્વેર રૂટ કાઢશો તો 16 તેરી 48 થાય એટલે 16 12 આવશે તો +-4 √3. તો આપણે x ની વેલ્યુ શું થઈ ગઈ +-4 √3. ક્લિયર છે. આગળ વધીએ. અને ખાસ જ્યારે x છે એની તમે વેલ્યુ સ્ક્વેર વાળું કોઈ પણ પદ હોય જ્યારે એનું તમે વર્ગમૂળ કાઢો છો તો ખાસ ધ્યાન રાખજો પ્લસ અને માઇનસ બંને વેલ્યુ રાખજો. અહીંયા ક્યાંય રકમમાં એવું આપ્યું છે કે x છે પોઝિટિવ છે કે x છે નેગેટિવ છે તો તમે કોઈ એક વેલ્યુ લેતો ચાલશે પણ કંઈ આપ્યું નથી કંઈ મેન્શન નથી કર્યું. તો જ્યારે કોઈ વર્ગ વાળું પદ હોય અને જ્યારે એનું વર્ગમૂળ લેશો તો કાં માનાંક લખો અથવા તો પ્લસ માઇનસ બંને એક સાથે લખો. ક્લિયર છે. આગળ વધીએ. થેન્ક્સ ફોર વોચિંગ. તો આ લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો શું શીખ્યા જ્યારે આપણી પાસે ક્વાડ્રેટિક એટલે કે દ્વિઘાત સમીકરણ આવે તો જ્યારે x ની વેલ્યુ લે x² ઇક્વલ ટુ સીધું કંઈક આવતું હોય અને જ્યારે એનું વર્ગમૂળ લેવાનું થાય તો હંમેશા પ્લસ અને માઇનસ બંને વેલ્યુ કન્સિડર કરવાની છે. આપણે રકમમાં કંઈ મેન્શન કર્યું છે પોઝિટિવ નેગેટિવ બાબતે તો નથી લેવાનું બાકી બંને વેલ્યુ લેવાની છે. તો મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.